ધર્મ વિરોધી ખોટા કાયદાઓના કારણે અને આ સરકારના ખોટા કાયદાઓ ઠોકી બેસાડેલા કાયદાઓ, ધર્મ વિરુદ્ધ કાયદાઓ, અને એના કારણે જબરદસ્તીથી કોર્ટમાં કેસો ટ્રસ્ટીઓ અને વૈષ્ણવોએ કર્યા. વૈષ્ણવોએ કંઈ ઓછા નથી, બહુ ઊંચી માયા છે. કોર્ટ કવાડા કર્યા. અને આવા બધા ભૂતકાળમાં આ બધું પુષ્ટિ માર્ગમાં થયું છે, નથી થયું. એ મુદ્દે શ્યામ મનોહર પારડા સાચો પણ છે પોતાની જગ્યાએ, ખોટો નથી એ માણસ, કે આવા બધા કૃત્યો વૈષ્ણવોએ ન કરાય, પણ દુષ્ટ વૈષ્ણવોએ આવા કાર્ય કર્યા. ગોસ્વામી બાળકો ઉપર દાવાઓ થયા, કેસ ચાલ્યા, સુપ્રીમ કોર્ટ સુધી કેસ ગયા, નાથદ્વારા કેસ પણ સુપ્રીમ કોર્ટ સુધી ગયો. આ બધું પ્રપંચ સાંસારિક ભયંકર તારું મારું અને પ્રોપર્ટીની બધી માથાકૂટ ઠાકોરજીને કોને પડી છે? બધી પ્રોપર્ટીની મગજમારી, હાય પૈસો. એટલે વૈષ્ણવોએ આવા બધા કૃત્ય કર્યા, દુષ્ટ વૈષ્ણવોએ, અને એના કારણે કોર્ટોએ, ન્યાયાલયો તો શું છે, બિચારા પંગુ છે. ન્યાયાલય અંધા કાનૂન અંધો હોય, એને કંઈ ભાન ન હોય. એને તો કાયદામાં જે લખ્યું છે તે પ્રમાણે ચાલવું પડે. જેમ આંધળો હોય એ પોતાની લાકડી જ્યાં એને ચલાવે ત્યાં ચાલે, આગળ લાકડી ચાલે, લાકડીના પાછળ આંધળો ચાલે. એમ કોર્ટમાં તો આગળ કાયદો ચાલે, કાયદા પાછળ કોર્ટ ચાલે. એટલે કાયદો જ એવો ઘડ્યો દેશ આઝાદ થયા પછી સરકારોએ, કે જેટલા મંદિરો છે એ પ્રાઇવેટ ગોસ્વામી આચાર્ય બાળકોને ભેટ થયા હતા, બિચારાઓને રાજાઓએ ભેટ કર્યા હતા પોતાને. છતાં એને જબરદસ્તીથી પરાણે ટ્રસ્ટ ઠોકી બેસાડ્યા અને કોર્ટો એવા ઓર્ડર કર્યા. એના કારણે ટ્રસ્ટો થયા. ને પછી જ્યારે આ દબાણ વધ્યો, કાયદાકીય અને સામાજિક અને ન્યાય કોર્ટનો દબાણ જ્યારે બહુ વધી ગયો, ત્યારે અનેક ગોસ્વામી આચાર્ય બાળકોએ પોતાની હવેલીઓ ટ્રસ્ટ કરાવવી પડી. આ બધી સત્ય હકીકત પુષ્ટિ માર્ગની એક વિટંબણા છે, એક દુર્વૃત્ત છે, એક દુસ્વપ્ન છે. પણ શું કરીએ?